શાખા જિલ્લા પંચાયત વડોદરાના નેજા હેઠળ વિશ્વ યોગ દિવસની ઉજવણી ડભોઈશ્રી SCPF કોમર્સ કોલેજના સેમિનાર હોલ ખાતે કરવામાં આવી હતી. આ ઉજવણીનું સમગ્ર આયોજન આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર મોટા હબીપુરા નડા અને ભીલાપુર આયુર્વેદિક તબીબો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને પ્રદેશ કારોબારી સભ્ય શશિકાંતભાઈ પટેલ, મહામંત્રી ડોક્ટર BJ બ્રહ્મભટ્ટ, શિક્ષણ સમિતિ ચેરમેન વકીલ અશ્વિનભાઈ પટેલ સહિત કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર કેઉર પારેખ હાજર રહી દીપ્રાગટ્ય કર્યું હતું. સાથે જ્યારે આ પ્રસંગે મોટી સંખ્યામાં નગરજનો અને તાલુકાના લોકો હાજર રહી વિવિધ આસનો કર્યા હતા. યોગ દિવસ નિમિત્તે આજરોજ આયુર્વેદિક દવાખાના કે જે ભીલાપુર, મોટા અભીપુરા અને નડા જે કાર્યરત છે એવા ડૉક્ટર માન્ય જંખનાબેન, નિકુંજભાઈ, સારિકાબેન કે જેઓએ સમગ્ર યોગ દિવસ નિમિત્તે આજરોજ અહીંયા SCPF કોમર્સ કોલેજ ખાતે જે યોગનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આયુર્વેદિક સિસ્ટમ શું છે એની એક સમજ આપવામાં આવી. અત્યારે જે આયુર્વેદિક સિસ્ટમ છે એ જે લોંગ ટાઈમ દવા લેવી પડતી હતી પરંતુ તાત્કાલિક એની અસર થાય છે એ રીતની એક સમજ આપી અને ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓએ યોગનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ યોગ દિવસ આપના લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ શરૂઆત જ્યારથી એમને કરી આ 8મો યોગ દિવસ આજે ઉજવાઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશ અને દુનિયાની અંદર 160થી વધુ દેશો આ દિવસને યોગ દિવસ તરીકે મનાવે છે, જેની તૈયારીના ભાગરૂપે સતત 3-3 દિવસથી સમગ્ર દેશ અને દુનિયામાં આ કાર્યક્રમ અંગેનો જે કંઈ તૈયારીઓ કરવાની હોય છે એ તૈયારીઓ કરવામાં આવે છે અને યોગ ભગાવે રોગ એ સૂત્ર ધ્યાન પર રાખી અને સમગ્ર દેશના યુવાનોને અને ઉંમરવાળા કોઈ પણ હોય એ યોગ કરી અને પોતે સ્વસ્થ રહે એવી એક લાગણી એમનામાં ઉદ્ભવી અને સૌને એક આ સંદેશો આપ્યો ને ત્યારથી જ આ 21 જૂન યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજરોજ અહીંયા માન્ય મારા મહામંત્રી એવા ડૉક્ટર BJ બ્રહ્મભટ્ટ સાહેબ, જિલ્લાના શિક્ષણના ચેરમેન એવા અશ્વિનભાઈ વકીલ, ડૉક્ટર જંખનાબેન, ડૉક્ટર સારિકાબેન, ડૉક્ટર નિકુંજભાઈ, પ્રેસ મીડિયા સૌ અહીંયા ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને આજરોજ અમે પૂર્ણ કરેલ છે. પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર એવમ જિલ્લા આયુર્વેદ અધિકારીશ્રીની કચેરી વડોદરા અંતર્ગત ડભોઈ તાલુકામાં 3 દવાખાના, સરકારી આયુર્વેદિક દવાખાનું મોટા હબીપુરા, નડા તથા ભીલાપુર દ્વારા આજરોજ શ્રીમતી સવિતાબેન ચીમનભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં તાલુકા કક્ષાની યોગ શિબિરનું આયોજન કર્યું છે. 8મા વિશ્વ યોગ દિવસની ઉજવણી અંતર્ગત સમગ્ર જિલ્લામાં વિવિધ તાલુકા કક્ષાની યોગ શિબિરનું આયોજન થઈ રહ્યું છે તથા અમારા આયુર્વેદ શાખાના દરેક પ્રકારના દવાખાનામાં, હોમિયોપેથિક દવાખાનામાં પણ 7 દિવસીય તારીખ 14 જૂનથી 21 જૂન સુધી પબ્લિક માટે તથા બાળકો માટે યોગ દિવસનું યોગ સપ્તાહનું અને યોગ શિબિરનું આયોજન કરી રહ્યા છીએ ત્યારે હજારોની માત્રામાં આ પબ્લિકે લાભ લીધો છે. સમગ્ર આયુર્વેદ પરિવાર તરફથી આ એક બહુ મોટી ઝુંબેશ છે જેને અમે આવકારીએ છીએ અને સાથે સાથે આયુર્વેદ સંસ્કાર, આયુર્વેદ પદ્ધતિ અને આયુર્વેદિક સૂચનો દ્વારા લોકોને આયુર્વેદ તરફ વાળવા માટે પણ અમે અભિયાન ઊભું કર્યું છે, તેમાં સૌએ સહભાગી થયા છે તે બદલ સૌનો આભાર માનીએ છીએ. બ્યુરો રિપોર્ટ, વિકાસ ચતુર્વેદી, ડભોઈ.